नमस्कार, श्री सत्यसाई लक्ष्मी मोहन विद्यालयથી હું પ્રિયંકા વાગલે। વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11 કેમિસ્ટ્રી વિષયની અંદર પી વિભાગના તત્વોવાળું જે આપણું ચેપ્ટર છે તે આગળ કન્ટિન્યુ કરીએ। મિત્રો, લાસ્ટ વિડિયોની અંદર તમે ડાયબોરેનનું સ્ટ્રક્ચર જે છે એ શીખી ગયા છો। ત્યારબાદ જે તમે ક્વેશ્ચન આન્સર મોડે કર્યા છે તેની અંદર સમૂહ 14 ના તત્વો એટલે કે કાર્બન પરિવારના જે તત્વો છે તેઓની ઇલેક્ટ્રોન રચના, વિદ્યુત ઋણતા, તેઓની આયનીકરણની જે એન્થાલ્પી છે તેનું મૂલ્ય, ત્યારબાદ તેઓની આયનીય ત્રિજ્યા તેના વિશે તમે અભ્યાસ કરી ગયા છો। તેમજ તેની હવા પ્રત્યેની પ્રતિક્રિયાત્મકતા, ઓક્સિજન પ્રત્યેની પ્રતિક્રિયાત્મકતા અને પાણી સાથેની પ્રતિક્રિયાત્મકતા વગેરે જે છે તે પણ તમે પ્રશ્નના જવાબ મોડે કરી જ ગયા છો। ત્યાર પછી મિત્રો, હીરો એટલે કે ડાયમંડ, આ કાર્બનના જે અપરૂપો છે તેમાં આપણે બે શીખવાના છે, એક તો ડાયમંડ અને બીજું જે છે ગ્રેફાઇટ। જેમાં ડાયમંડ જે છે એ પણ તમે મોડે કરી ગયા છો આકૃતિ સહિત। હવે વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડિયો પરથી આપણે ગ્રેફાઇટ જે છે એની વાત કરવાના છે। ગ્રેફાઇટ જે છે તેનો આપણે ઉપયોગ જે છે ઘણી જગ્યાએ કરીએ છીએ, વિદ્યુતના વહન માટે વિદ્યુત ધ્રુવ તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે। તો આ ગ્રેફાઇટ જે છે એ શું છે, તેની રચના કેવી છે, તેની આકૃતિ સહિત સમજાવવાનો તમને પ્રશ્ન પૂછાય તો તમારે શું લખવાનું છે, તો તેની વાત કરવાની છે। આ ગ્રેફાઇટ જે છે એ પણ એક કાર્બનનું અપરૂપ છે। ગ્રેફાઇટ જે છે તેમાં કાર્બન પરમાણુઓ જે છે એ સ્તરીય રીતે ગોઠવાયેલા હોય છે, જેની અંદર કાર્બન જે પરમાણુ છે એ કાર્બન પરમાણુનું સંકરણ sp2 જેવું હોય છે। આ sp2 કાર્બન પરમાણુ જે છે એ બીજા 3 કાર્બન પરમાણુઓ સાથે જોડાયેલો હોય છે, એટલે કે એક કાર્બન પરમાણુ જે છે એ બીજા 2 કાર્બન પરમાણુઓ સાથે અને નીચેના સ્તરના એક કાર્બન પરમાણુ સાથે જોડાયેલો હશે। હવે આ જે મિત્રો ગ્રેફાઇટ છે એ ગ્રેફાઇટ ખૂબ જ નરમ હોય છે, તેને સરળતાથી તોડી શકાય છે, તેથી ગ્રેફાઇટ જે છે એ નરમ અને સરકી શકે તેવું એક પદાર્થ છે। તો વિદ્યાર્થી મિત્રો, હવે આ ગ્રેફાઇટ છે તે સ્તર સ્વરૂપે કેવી રીતે દર્શાવી શકાય તો તેની વાત કરીએ। મિત્રો, મેં અહીંયા ગ્રેફાઇટ જે છે તો તેનું ડિસ્ક્રિપ્શન અહીંયા લખ્યું જ છે, તો તે આપણે વાંચતા જઈએ અને સમજતા જઈએ। તો શરૂઆત કરીએ મિત્રો, ગ્રેફાઇટ એટલે શું અને કેવી રીતે ગ્રેફાઇટ કેવી રીતે દર્શાવી શકાય। ગ્રેફાઇટ એક સ્તરીય બંધારણ ધરાવે છે। ગ્રેફાઇટનું બંધારણ કેવું છે તો કે સ્તરીય છે। આ સ્તરો વાન ડર વાલ્સ બળને કારણે જોડાયેલા હોય છે। આ જે સ્તરો છે મિત્રો, અહીંયા આકૃતિ દોરી છે તો બોર્ડ થોડું નાનું છે એટલે એક સ્તર દોરવાનું રહી ગયું છે। તમારે જ્યારે આકૃતિ ડ્રો કરો ત્યારે તમારા બુકની અંદર આપેલી છે એ પ્રમાણે આ ઉપરનું જે સ્તર છે તેની જેમ જ નીચે સ્તર ડ્રો કરવાનું છે અને આ લાઇન્સ જે છે તેને નીચે સુધી તમારે ખેંચવાની રહેશે। તો મિત્રો, આ સ્તરીય બંધારણ ધરાવે છે, તેઓ વાન ડર વાલ્સ બંધથી જોડાયેલા હશે। સૌથી પ્રબળ બંધ એટલે કે સહસંયોજક બંધ, નિર્બળ બંધ હોય તો કયો બંધ તો કે વાન ડર વાલ્સ બંધ કારણે જોડાયેલા છે અને તે બે સ્તરો વચ્ચેનું અંતર 340 પિકોમીટર, આ ખાસ યાદ રાખજો, 340 પિકોમીટર જેટલું હોય છે। દરેક સ્તર કાર્બન પરમાણુઓના ષટકોણીય વલયોથી બનેલું છે। કાર્બન પરમાણુના કેવા વલયોથી બનેલું છે મિત્રો તો કે ષટકોણીય એટલે 6 ખૂણાવાળું, બરાબર છે, 6 ખૂણાવાળા વલયથી બનેલું હોય છે। આ સ્તરમાં કાર્બન બંધ લંબાઈ 141.5 પિકોમીટર જેટલી હોય છે। કાર્બન વચ્ચેની બંધ લંબાઈ એટલે કઈ તો કે આ પણ એક કાર્બન પરમાણુ, આ પણ એક કાર્બન પરમાણુ, બરાબર છે। તો કાર્બન વચ્ચેની જે બંધ લંબાઈ છે એ કેટલી હશે તો કે 141.5 પિકોમીટર જેટલી હશે। અને બે સ્તરો વચ્ચેનું અંતર એટલે કે આ એક સ્તર અને આ એક સ્તર, આ બંને સ્તર વચ્ચેનું જે અંતર છે એ કેટલું હશે તો કે 340 પિકોમીટર જેટલું હશે। ષટકોણીય વલયમાં દરેક કાર્બન પરમાણુ sp2 સંકરણ ધરાવે છે। દરેક કાર્બન પરમાણુ, આ જેટલા બી કાર્બન પરમાણુ છે, આ દરેક કાર્બન પરમાણુ કયા પ્રકારનું સંકરણ ધરાવે છે તો કે sp2 સંકરણ ધરાવે છે અને પડોશના 3 કાર્બન પરમાણુ સાથે સિગ્મા બંધ બનાવે છે। તમે જોઈ શકો છો અહીંયા, તો આપણે આ એક કાર્બન પરમાણુ લઈએ તો પડોશના 3 કાર્બન પરમાણુ, તો આ 1, 2 અને આ નીચેની તરફનો આ 1, એટલે કે 3 કાર્બન પરમાણુઓ સાથે કયા બંધથી જોડાય તો કે સિગ્મા બંધથી જોડાયેલું હોય છે। ચોથો ઇલેક્ટ્રોન પાઈ બંધ બનાવે છે। ચોથો ઇલેક્ટ્રોન જે છે શું બનાવે છે તો કે પાઈ બંધ બનાવે અને સંપૂર્ણ સ્તર પર આ ઇલેક્ટ્રોન દ્વિસ્થાનીકૃત હોય છે। ખાસ ધ્યાન રાખજો મિત્રો,
સંપૂર્ણ સ્તર એટલે કે આ સ્તર જે છે એના ઉપર આ ઇલેક્ટ્રોન જે છે વિસ્થાનીકૃત એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ હરી ફરી શકે તેવો હોય છે એટલે કે તેને શું કહેવાય તો કે વિસ્થાનીકૃત થાય છે તેમ કહી શકાય. ઇલેક્ટ્રોન ગતિશીલ હોય છે કે ઇલેક્ટ્રોન જે છે એ આ એક સ્તર સંપૂર્ણ સ્તર ઉપર અહીંયાથી અહીંયાથી આમ ફરી શકે એટલે કે આ સ્તર ઉપર ફરી શકતો હોવાને કારણે તે વિદ્યુત પ્રવાહનું વહન કરે છે. આ વિદ્યુત પ્રવાહનું વહન કરે છે તેથી જ આપણે તેનો વિદ્યુત ધ્રુવ તરીકે ઉપયોગ કરીએ છીએ. ગ્રેફાઇટમાં સ્તરો વચ્ચેના બંધને સરળતાથી તોડી શકાય છે. ખાસ ધ્યાન રાખજો, આ એક સ્તર અને આ બીજું સ્તર, આ બંને સ્તર વચ્ચેનો જે બંધ છે વાન ડર વાલ્સ બંધ છે, નિર્બળ બંધ છે, તેથી આ બંધને સરળતાથી તોડી શકાય છે. તેથી તે અતિ નરમ અને સરકી શકે તેવું હોય છે. તેથી જે ગ્રેફાઇટ છે તે કેવું છે? નરમ અને સરકી શકે તેવું હોય છે. આથી ઊંચા તાપમાને ચાલતા મશીનોમાં જ્યાં ઓઇલનો ઊંચણ પદાર્થ તરીકે ઉપયોગ થઈ શકતો નથી ત્યાં ગ્રેફાઇટ શુષ્ક ઊંજણ તરીકે ઉપયોગી બને છે. તો મિત્રો આ થઈ ગયું ગ્રેફાઇટ જે છે તે કેવું હોય છે, સરિયસ બંધારણ ધરાવે. ગ્રેફાઇટના ઉપરનું સ્તર, નીચેનું સ્તર, એના નીચેનું સ્તર, આપણે 3 સ્તરો વાળી આકૃતિ ડ્રો કરવાની છે જે તમારા બુકમાં આપેલી છે આ જ પ્રમાણેની છે, જેમાં ઉપરનું જે સ્તર છે તે જ તમારે નીચે ડ્રો કરવાનું રહેશે. આ ત્રણેય સ્તરો જે છે એ વાન ડર વાલ્સ બંધથી જોડાયેલા હશે. દરેક સ્તર ઉપર જે કાર્બન પરમાણુ છે એ ષટકોણીય રીતે ગોઠવાયેલા છે. ષટકોણીય એટલે 6 ખૂણાવાળો, આપણે બેન્ઝીન સ્વરૂપે એટલે કે ષટકોણીય રીતે ગોઠવાયેલા હશે. ષટકોણીય રીતે ગોઠવાયેલા દરેક કાર્બન પરમાણુ જે છે એ sp2 સંકરણ ધરાવે છે. આ કાર્બન પરમાણુ જે છે મિત્રો એ કાર્બન પરમાણુ જે છે એ એક કાર્બન પરમાણુ નજીકના 3 કાર્બન પરમાણુ સાથે સિગ્મા બંધથી જોડાયેલો હોય છે અને તેની બંધ લંબાઈ કેટલી હશે તો 141.5 પિકોમીટર જેટલી હશે કાર્બન બંધની. પછી મિત્રો શું તો કે ઉપરનું સ્તર અને નીચેનું સ્તર આ બંને સ્તરો વચ્ચે જે અંતર છે એ 340 પિકોમીટર જેટલું હોય છે. આ જે સ્તર છે મિત્રો એ સ્તરોમાં જે અંતર છે એ જે છે એ વાન ડર વાલ્સ બંધથી જોડાયેલા હોવાને કારણે આ બંધ ખૂબ જ નિર્બળ છે, તેથી તે સરળતાથી તૂટી શકે છે, તેથી તે નરમ અને સરકી શકે તેવું હોય છે. અહીં વિદ્યાર્થી મિત્રો આ સિગ્મા બંધથી જોડાયેલો કાર્બન જે છે sp2 સંકરણ ધરાવે છે જેમાં કાર્બન બંધ સિગ્મા બંધ હોય છે અને એક પાઈ ઇલેક્ટ્રોન રહેલો હોય છે. આ પાઈ ઇલેક્ટ્રોન જે છે એ સંપૂર્ણ સ્તર ઉપર વિસ્થાનીકૃત હોય છે. વિસ્થાનીકૃત એટલે શું તો કે આ એક સ્તર છે, એના નીચે આ બીજું સ્તર છે, એના નીચે આ ત્રીજું સ્તર છે, તો આ સ્તર છે એના ઉપર વિસ્થાનીકૃત એટલે કે હરી ફરી શકે તેવો હોય છે અને વિસ્થાનીકૃત હોવાને કારણે તે વિદ્યુતનું વહન કરે છે. આમ વિદ્યાર્થી મિત્રો ગ્રેફાઇટ જે છે તેનો ઉપયોગ આપણે ક્યાં કરીએ છીએ તો કે ગ્રેફાઇટનો ઉપયોગ આપણે વિદ્યુત ધ્રુવ તરીકે કરીએ છીએ. ત્યાર પછી ઊંચા તાપમાને ચાલતા મશીનોમાં ઓઇલનો ઉપયોગ ઊંજણ પદાર્થ તરીકે કરીએ છીએ. તો એવો કરી શકાતો નથી તો ત્યાં ગ્રેફાઇટ શુષ્ક ઊંજણ તરીકે ઉપયોગી બને છે. આ એનો ઉપયોગ થઈ ગયો. તો મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે ફક્ત ગ્રેફાઇટની જ વાત કરવાની છે અને અહીં આપણું આ ચેપ્ટર જે છે પી વિભાગના તત્વો એ પૂર્ણ થાય છે. હવે આપણે આપણા નેક્સ્ટ વિડીયોની અંદર આ વિભાગના તત્વોવાળું જે ચેપ્ટર છે તે આગળ કન્ટિન્યુ કરીશું. તો મિત્રો આજના આ વિડીયો ઉપરથી તમારે જે હોમવર્ક કરવાનું છે એ હોમવર્કની અંદર તમારે પ્રશ્ન લખી લો તો ગ્રેફાઇટ પર ટૂંક નોંધ લખો. આ એક જ પ્રશ્ન છે. આ પ્રશ્નનો જવાબ તમારે તમારા નોટની અંદર લખવાનો છે અને મોડે કરવાનો રહેશે. તેમજ આ જે ચેપ્ટર છે પી વિભાગના તત્વો તેનું જે સ્વાધ્યાય છે મિત્રો એ સ્વાધ્યાયની અંદર આપણે જેટલું ભણ્યા છીએ આપણા સિલેબસની અંદર જેટલું છે એની અંદરથી પૂછાયેલા પ્રશ્નો જે છે એ તમારે તમારા નોટની અંદર લખવાના છે અને મોડે પણ કરવાના રહેશે. થેન્ક યુ.